સોલ્યુશન અને કોલિગેટિવ પ્રોપર્ટીના લેક્ચર નંબર 18 માં આપણે અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે રાઉટનો નિયમ જોયો. બરાબર. આજે રાઉટનો નિયમ આપણે એવી રીતે સાબિત કરીશું કે જે ફોર્મ્યુલાની મદદથી અગત્યના પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. બરાબર. તો આ બાજુ ધ્યાન રાખો. નિયમ તો તમે સમજેલા જ છો. બરાબર. રાઉટનો નિયમ મેં અગાઉના લેક્ચરમાં કહી દીધેલો છે, જોઈ લેજો. બરાબર. તો હેડિંગ આપી દઉં છું, રાઉટનો નિયમ. આ લેક્ચરમાં જે કંઈ હું સમજાવું છું એ એક્ઝામ્પલ સોલ્વ કરવા માટે ખૂબ કામનું છે. થિયરી માટે મેં અગાઉના લેક્ચરમાં તમને સમજાવી દીધું છે કે થિયરી કઈ રીતે પૂછાય અને એમાં શું લખવું. બરાબર. અહીંયા જે આજે આપણે ફોર્મ્યુલા લાવીશું એ ફોર્મ્યુલાની મદદથી કેટલાક પ્રોબ્લેમના સોલ્યુશન કરવા સરળ બનશે. આપણે કેટલાક પ્રોબ્લેમ બી સોલ્વ કરીશું. તો રાઉટનો નિયમ એવો હતો, મેં અગાઉના લેક્ચરમાં કીધું એ પ્રમાણે, કે જ્યારે શુદ્ધ દ્રાવકમાં દ્રાવ્ય પદાર્થ ઓગાળીને દ્રાવણ બનાવવામાં આવે ત્યારે બનતા દ્રાવણનું બાષ્પ દબાણ તેમાં રહેલ શુદ્ધ દ્રાવકના બાષ્પ દબાણ અને શુદ્ધ દ્રાવકના મૂળ અંશના ગુણાકાર જેટલું. બરાબર. હવે પહેલા તો હું તમને એવું કહી દઉં કે અહીંયા આપણે અગાઉ વાત કરી દીધેલી છે, શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ P0, દ્રાવણનું બાષ્પ દબાણ આપણે દર્શાવીશું PS થી, દ્રાવકના મૂળ અંશ આપણે લખીશું X દ્રાવક અને દ્રાવ્યના મૂળ અંશ આપણે લખીશું X દ્રાવ્ય. બરાબર. તો P0 હોય તો શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ, PS હોય તો દ્રાવકનું બાષ્પ દબાણ, X દ્રાવક એટલે દ્રાવકના મૂળ અંશ, X દ્રાવ્ય એટલે દ્રાવ્યના મૂળ અંશ. હવે સ્ટેટમેન્ટ તો મેં તમને લખી આપ્યું કે જ્યારે દ્રાવ્ય પદાર્થ શુદ્ધ દ્રાવકમાં ઓગાળી દ્રાવણ બનાવો છો ત્યારે દ્રાવણનું બાષ્પ દબાણ કેટલું હોય છે? તો દ્રાવણનું બાષ્પ દબાણ PS એ કેટલું? તો શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ એટલે કેટલું થઈ ગયું? P0 અને શુદ્ધ દ્રાવકના મૂળ અંશ એ કેટલા થઈ ગયા? X દ્રાવક. આ બેના ગુણાકાર જેટલું હશે. શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ અને દ્રાવકના મૂળ અંશના ગુણાકાર બરાબર શું થઈ જાય છે? દ્રાવણનું બાષ્પ દબાણ. આ રૂલ્સ પ્રાયોગિક છે. પ્રયોગો દ્વારા રાઉટે આપણને આ નિયમ આપેલો છે. તો આપણે લખી શકીએ કે દ્રાવણનું બાષ્પ દબાણ PS ઇઝ ઇક્વલ ટુ શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ P0 અને શુદ્ધ દ્રાવકના મૂળ અંશ X દ્રાવક આ બેના ગુણાકાર જેટલું દ્રાવણનું બાષ્પ દબાણ હોય છે. P0 ને હું છેદમાં લાવી દઉં તો PS upon P0 is equal to X દ્રાવક. બરાબર છે. P0 ને આપણે શું કરી દીધા? છેદમાં લઈ દીધા. આને કહીએ આપણે ઇક્વેશન નંબર 1. આ જે ઇક્વેશન મળ્યું છે એને આપણે કહી દઈએ નંબર 1. હવે તમે જાણો છો કે મોલ અંશનો સરવાળો 1 થાય. બરાબર. અને આ બાઇનરી સોલ્યુશન છે એટલે એક દ્રાવ્ય અને એક દ્રાવક. એટલે આપણે લખી શકીએ કે X દ્રાવક પ્લસ
x દ્રાવ્યનો સરવાળો બરાબર 1. ઓકે, તો x દ્રાવક બરાબર શું થઈ જશે? 1 માઇનસ x દ્રાવ્ય. તો હું x દ્રાવકની જગ્યાએ સમીકરણ 1 માં લખી શકું 1 માઇનસ x દ્રાવ્ય. તો મારી પાસે એક ફોર્મ્યુલા આવી જશે PS upon P naught is equal to 1 minus x દ્રાવ્ય. x દ્રાવ્યને આ બાજુ લાવી દઉં તો PS upon P naught plus x દ્રાવ્ય is equal to 1. તો થશે 1 minus PS upon P naught is equal to x દ્રાવ્ય. P naught નો લસા લઈ લો તો P naught minus PS upon P naught is equal to થઈ જશે x દ્રાવ્ય. આ જે સમીકરણ છે એને બેટા હું કહી દઉં છું સમીકરણ નંબર 2. બરાબર? આટલું તો અગાઉના લેક્ચરમાં શીખવાડેલું છે. હવે આપણે આગળ આમાં ફોર્મ્યુલા પરથી કામ કરીએ કે સમીકરણ 2 ડિવાઇડ બાય 1, સમીકરણ 2 ભાગ્યા સમીકરણ 1 કરીએ તો સમીકરણ 2 માં લેફ્ટ સાઈડ શું છે? P naught minus PS upon P naught, અને આના લેફ્ટ સાઈડ શું છે? PS upon P naught. એટલે અહીંયા થશે PS અને P naught કે જતા રહેશે ઉપર. is equal to અહીંયા શું છે? x દ્રાવ્ય અને અહીંયા x દ્રાવક. તો શું થશે? x દ્રાવ્ય upon x દ્રાવક. P naught અહીંયાથી કેન્સલ આઉટ થઈ જશે. બરાબર? તો આપણી સમક્ષ ફોર્મ્યુલા શું આવ્યું? P naught minus PS upon PS is equal to x દ્રાવ્ય upon x દ્રાવક. બરાબર? હવે જે તે ઘટકના મોલ અંશ એટલે એ ઘટકના મોલ અપોન ટોટલ મોલ, જેમ કે x દ્રાવ્ય છે તો n દ્રાવ્ય અપોન n ટોટલ, x દ્રાવક છે તો n દ્રાવક અપોન n ટોટલ. બરાબર? એ પુટ કરી દઈએ આમાં. તો P naught minus PS upon PS is equal to n દ્રાવ્ય upon n ટોટલ into x દ્રાવકની જગ્યાએ n દ્રાવક upon n ટોટલ કેન્સલ. બોલો તો શું થશે? P naught minus PS upon PS is equal to n દ્રાવ્ય upon n દ્રાવક. બરાબર? પરંતુ આ દ્રાવ્ય જે છે, દ્રાવ્યના મોલ એ ઓબ્ઝર્વ કોલિગેટિવ પ્રોપર્ટી છે. એને જો થિયોરેટિકલ કરવી હોય તો અગાઉ શીખવાડ્યા પ્રમાણે વોન્ટ ઓફ ફેક્ટર સાથેને શું કરી દેવા પડે? ગુણી દેવા પડે. તો આપણી પાસે સમીકરણ આવ્યું P naught minus PS upon PS is equal to n દ્રાવ્ય upon n દ્રાવક into want of factor I. બરાબર? આ મૂળ ઓબ્ઝર્વ હતા, ના કેવા થઈ જશે? થિયોરેટિકલ. બરાબર? જે મેં તમને અગાઉ કીધેલું છે લખી. હવે અહીંયા હું જે શબ્દ બોલું છું એના પર ખાસ ભારણ આપજો કે આ તમારી સમક્ષ જે ફોર્મ્યુલા છે આ ફોર્મ્યુલા કરેક્ટ ફોર્મ્યુલા છે. કરેક્ટ ફોર્મ્યુલા છે. કોઈ પણ એક્ઝામ્પલનું સોલ્યુશન કરવાનું થાય બાષ્પ દબાણને અનુલક્ષીને, રાઉલ્ટના નિયમને અનુલક્ષીને, તો અગાઉનું ફોર્મ્યુલા થિયરી માટે હતું. આ કરેક્ટ ફોર્મ્યુલા છે. બરાબર? પેલું મંદ દ્રાવણો માટે હતું. આમાં ગમે તે દ્રાવણ હશે ચાલશે. આ દ્રાવણની હેલ્પથી તમારે દાખલાઓ કેલ્ક્યુલેટ કરવાના થશે. ફોર્મ્યુલા ફરીથી યાદ રાખી લો. P naught minus PS upon PS is equal to n દ્રાવ્ય upon n દ્રાવક into want of factor I. આગળ તમારે જો મોલેક્યુલર વેઇટ ને એ બધું શોધવાનું પૂછે તો n દ્રાવ્યની જગ્યાએ તમે લખી શકો W દ્રાવ્ય upon m દ્રાવ્ય, અને n દ્રાવકની જગ્યાએ તમે લખી શકો
W द्रावक अपॉन M द्रावक। अगर पूछे तो कोईनो वेट शोधવાનું પૂછે, દ્રાવ્યનું મોલેક્યુલર વેટ શોધવાનું ઘણા દાખલાઓમાં પૂછશે તમને, તો તમારે મોલની જગ્યાએ વેટ અપોન મોલેક્યુલર વેટ સોલ્યુટ વેટ અપોન મોલેક્યુલર વેટ સોલ્વન્ટ પુટ કરી દેવાનું। ઓકે, એકદમ આસાન છે। આ ફોર્મ્યુલા પરથી આપણે દાખલા ગણીશું। આ ફોર્મ્યુલા મગજમાં રાખો, P0 માઇનસ PS અપોન PS is equal to N દ્રાવ્ય upon N દ્રાવક into one of factor I। આપણે હાલ ફોર્મ્યુલા લાયા હતા રાઉટના નિયમ પરથી, P0 minus PS upon PS is equal to N દ્રાવ્ય upon N દ્રાવક into one of factor I। બરાબર? અને આ ફોર્મ્યુલા એક્ઝામ્પલ માટે વેરી ઇમ્પોર્ટન્ટ છે। બરાબર છે? હું આ ફોર્મ્યુલાની મદદથી તમને કેટલાક એક્ઝામ્પલ બી કેલ્ક્યુલેટ કરાવીશ। પરંતુ આ ફોર્મ્યુલામાંથી કેટલીક કિંમતો મૂકીને આપણે એક નવી ફોર્મ્યુલા બનાવીએ તો આપ જાણો છો कि N द्रावक is equal to W द्रावक upon M द्रावक। बराबर? आ कीमत ने અહીંયા આપણે શું કરી દઈએ તો શું થશે, P0 minus PS upon PS is equal to N દ્રાવ્ય upon અહીંયા થઈ જશે W દ્રાવક upon M દ્રાવક into one of factor I। શું કર્યું છે, N દ્રાવકની જગ્યાએ W દ્રાવક upon M દ્રાવક કિંમત મૂકી છે। હવે બેટા M દ્રાવક તો જતો રહેશે ઉપર, તો ફોર્મ્યુલા કેવું આવશે આપણી સાથે, P0 minus PS upon PS is equal to N દ્રાવ્ય આ ઉપર જતો રહેશે એટલે M દ્રાવક upon W દ્રાવક into one of factor I। હવે હું શું કરીશ, આ ઇક્વેશનને 1000 વડે ગુણીએ અને 1000 વડે ભાગી દઈએ। સમજાય છે? તો શું કરીશું આપણે, આ બાજુ ધ્યાન રાખો, P0 minus PS upon PS is equal to P0 minus PS upon PS N દ્રાવ્ય M દ્રાવક into one of factor I upon નીચે છે W દ્રાવક। એમાં અહીંયા 1000 વડે ગુણો ને 1000 વડે ભાગો તો કોઈ ફરક ના પડે, એટલે ગુણ્યા 1000 upon 1000। બરાબર? હવે મોલમાં જે વજન લઈએ છે ને બેટા, देखो समझाय तो मोल એટલે શું છે, વજન ગ્રામમાં अपॉन મોલેક્યુલર વેટ ગ્રામ પર મોલ। બરાબર? એટલે અહીંયા જે દ્રાવકનું વજન છે એ શેમાં આવી ગયું, ગ્રામમાં, પણ 1000 વડે ભાગી ગયો તો ગ્રામમાંથી વજન શેમાં જતું રહેશે, કિલોગ્રામમાં। તો આપણી પાસે ફોર્મ્યુલા શું થશે, P0 minus PS upon PS is equal to N દ્રાવ્ય M દ્રાવક into one of factor I upon W દ્રાવક એ શેમાં થઈ ગયું, કિલોગ્રામમાં, આ શેમાં થઈ ગયું, કિલોગ્રામમાં into 1000। બરાબર? હવે તમને કદાચ કોન્સન્ટ્રેશન ઇન્ટરકન્વર્ઝન આ ચેપ્ટરમાં આગળ સમજાવી છે, એમાં કદાચ તમે જોયું હોય તો મોલાલિટી ઇઝ ઇક્વલ ટુ શું હતું, તો દ્રાવ્યના મોલ અને દ્રાવકનું વજન કિલોગ્રામ છે। તો આ ફોર્મ્યુલામાં તમે જુઓ, દ્રાવ્યના મોલ અને દ્રાવકનું વજન કેજી છે, એની જગ્યાએ તમે શું લખી શકો, મોલાલિટી
તો ફોર્મ્યુલા કેવું થઈ ગયું? P0 minus PS upon PS is equal to molality ગુણ્યા m દ્રાવક into want of factor I upon 1000. તો આ ફોર્મ્યુલા બી તમે એક્ઝામ્પલ માટે યાદ રાખી શકો છો, બરાબર? મેં તો તમને સાબિત કરીને આપ્યું છે. જો સાબિત કેવી રીતે કર્યા બધું જુઓ. આપણી પાસે ફોર્મ્યુલા હતું કયું? P0 minus PS upon PS is equal to n દ્રાવ્ય upon n દ્રાવક into want of factor I. બટ n દ્રાવક એટલે શું? વજન ભાગ્યા આણ્વીય દળ. W દ્રાવક upon m દ્રાવક. તો મેં કિંમત અહીંયા મૂકી દીધી W દ્રાવક upon m દ્રાવક. m દ્રાવક જતો રહેશે ઉપર. પછી W દ્રાવક ગ્રામમાં વજન છે, બરાબર? એને મેં 1000 વડે ગુણ્યો 1000 વડે ભાગી દીધું. 1000 વડે ગુણ્યો 1000 વડે ભાગી દીધું, બરાબર? ગ્રામમાં વજન હતું, 1000 વડે ભાગ્યું એટલે શામાં થઈ ગયું? કિલોગ્રામમાં. ગુણ્યા અહીંયા શું આવી ગયા? 1000, બરાબર? આપ જાણો છો કે દ્રાવ્યના મોલ અપોન દ્રાવકનું વજન કિલોગ્રામ, એને શું કહેવાય? મોલાલિટી. આ કિંમતની જગ્યાએ શું મૂકી દીધી? મોલાલિટી. તો આપણી સમક્ષ ફોર્મ્યુલા આવ્યું P0 minus PS upon PS is equal to molality ગુણ્યા m દ્રાવક upon 1000 ગુણ્યા want of factor I. હવે જો શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ આપ્યું હોય, દ્રાવણનું બાષ્પ દબાણ આપ્યું હોય, બરાબર? want of factor તો આપ જાણો જ છો, અને દ્રાવકનું મોલેક્યુલ્સ વેઇટ પણ આપ જાણો. તો આના પરથી તમે શું શોધી શકો? મોલાલિટી, બરાબર? તો આ ફોર્મ્યુલા પણ તમે વાપરી શકો છો. અગત્યની છે, બરાબર? યાદ કરી લેજો. P0 minus PS upon PS is equal to molality ગુણ્યા m દ્રાવક upon 1000 into want of factor I. ઓકે?